નમસ્તે મિત્રો, જય હિન્દ. મહેનત કરનારનો સાથી સિંગાભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું તમારો દોસ્ત સિંગાભાઈ. આજે મિત્રો હું તમને આ વિડીયોના માધ્યમથી એક જણાવવા માંગીશ કે અત્યારે જે પણ SSCGDમાં જેટલા પણ ઉમેદવારો પાસ થયા છે તેમને આ વિડીયો ખાસ જોવા વિનંતી. કેમ કે તમારે ટ્રેનિંગ સેન્ટરમાં જતા પહેલાં કઈ કઈ વસ્તુ લઈ જવાની છે અને કઈ કઈ વસ્તુ નહીં લઈ જવાની તે પૂરી માહિતી આ વિડીયોના માધ્યમથી હું તમને આપીશ. મિત્રો, હું પોતે CISFમાં એરપોર્ટ પર ફરજ બજાવી રહ્યો છું. તો મિત્રો, સૌપ્રથમ તો જે પણ વિદ્યાર્થી મિત્રો SSCGDમાં સફળ થયા છે તેવા વિદ્યાર્થીઓને મારા અને મારા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન. એટલે મિત્રો, મને ખબર છે કે ટ્રેનિંગ સેન્ટરમાં જતા પહેલાં મનમાં ઘણા સવાલો પેદા થતા હોય છે કે શું લઈ જવું, શું ના લઈ જવું. તે મિત્રો દરેક શું લઈ જવું, શું ના લઈ જવું તે મિત્રો દરેકનું લિસ્ટ હું તમને આજે આ વિડીયોના માધ્યમથી તમને હું પૂરી માહિતી આપીશ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો. તો ચાલો મિત્રો, આજે હું તમને 60 થી 70 વસ્તુ એવી છે કે જે તમને હું આ વિડીયોના માધ્યમથી લિસ્ટ પણ મૂકીશ અને વસ્તુના ફોટા પણ આ વિડીયોના માધ્યમથી તમને હું પ્રોવાઈડ કરીશ. તો મિત્રો, માહિતીને થોડા ડિટેલમાં સમજાવવા જઈએ તો જેમાં જોવા જઈએ તો બેગ અને પથારી. બેગ સામાન્ય રીતે એક ટ્રોલી બેગ લઈ લેવાની મોટી અને એક પીઠું બેગ લઈ લેવાનો નાનો. તો નાનો બેગમાં, મોટા બેગમાં તમારો જે પણ સામાન છે વધારાનો તે મોટા બેગમાં રાખી શકો અને નાના બેગમાં તમારા ડોક્યુમેન્ટ, ફાઇલ વગેરે છે તે તમારે નાના બેગમાં રાખી શકો. અને જ્યારે તમે ટ્રેનિંગ સેન્ટરમાં જશો ત્યારે તમારા ઇન્ડોર ક્લાસ થશે, તેમાં પણ બેગ તમને લઈ જવામાં મદદ થશે અને પાણીની બોટલ રાખવામાં પણ બેગ એ મદદરૂપ થશે. ઓઢવા માટે મિત્રો એક સારો કામળો લઈ લેજો અને એક ચાદર લઈ લેજો. અને પાથરવા માટે 2 બેડશીટ લઈ લેજો. કેમ કે એક બેડશીટ જ્યારે ધોવા મૂકશો ત્યારે બીજી બેડશીટ તમે પાથરી શકશો. અને ઓછીંગા માટે 2 કવર સારા લઈ લેજો. અને મિત્રો, રાત્રે પહેરવા માટે લોઅર અને ટી શર્ટ સામાન્ય રીતે બધા જોડે હોય જ છે, પણ તો પણ લોઅર અને ટી શર્ટ 2 જોડી તમને લઈ લેજો તો વધારે સારું રહેશે. રૂમાલ અને કપડાં લટકાવવા માટે હેંગર 4-5 લઈ લેજો અને સારો એવો રૂમાલ લઈ લેજો. મિત્રો, ટ્રેનિંગ સેન્ટરમાં જશો તો તમને સેવિંગ દરરોજ ફરજિયાત કરવી પડશે. એટલે મિત્રો, સેવિંગ કિટ જરૂરથી લઈ જજો. તેમાં ખાસ કરીને યાદ રાખજો મિત્રો કે ટ્રેનિંગમાં લઈ જવા માટે બ્રશ, રેઝર, બ્લેડ, સેવિંગ બોક્સ એક તે આખી સેવિંગ કિટ પૂરી લઈ લેજો. કેમ કે તેના સાથે એક અરીસો પણ લઈ લેજો. કેમ કે મિત્રો, ક્યારેક સવારના ટાઈમે લાઇટ જતી રહેશે, એ ટાઈમે અંધારું હોય છે અને મોબાઈલના અજવાળાથી સેવિંગ કરવું પડે છે. એ સમયે મિત્રો તમારી જોડે અરીસો હશે નાનો એવો, તો મિત્રો તમે સરળતાથી સેવિંગ કરી શકશો. અને સેવિંગ મિત્રો ફરજિયાત દરરોજ કરવું જ પડશે. એટલે મિત્રો એક અરીસો લઈ લેજો, નાની એવી કાતર લઈ લેજો. અને નહાવા ધોવામાં જોઈએ તો મિત્રો નહાવાના સાબુ 4-5 લઈ લેજો, કપડાં ધોવાના અને એક સરફ લઈ લેજો. અને વ્હાઈટ બનિયાનમાં નાખવા માટે એક નીલ લઈ લેજો. નીલની જે બોટલ આવે છે જે 500 ગ્રામની જેટલી એ લઈ લેજો. જમવામાં જોવા જઈએ તો મિત્રો એક પોતાની થાળી જે ખાનાવાળી આવે છે તે થાળી લેશો તો બિલકુલ સારું રહેશે તે. અને તેમાં જો એક ગ્લાસ લઈ લેજો. અને પાણીની બોટલ મિત્રો ખાસ કરીને લઈ લેજો. કેમ કે મિત્રો ઉનાળાનો સમય હશે, હવે ધીરે ધીરે ઉનાળો આવશે એટલે તમારી ટ્રેનિંગ શરૂ થશે. અને ઉનાળામાં ટ્રેનિંગ સેન્ટરમાં એટલી બધી પ્રેક્ટિસ એ લોકો કરાવશે તે કે તમને હર ક્લાસમાં પસીનો તમને આવશે. તો શરીરના ડિહાઇડ્રેશનથી બચવા માટે પાણી પીવું ખૂબ અગત્યનું છે. એટલે મિત્રો 2 લીટરની બોટલ લઈ લેજો. તો એક ના હોય તો થર્મસ લઈ લેજો ઠંડુ પાણી પીવા માટે, અને એક નોર્મલ બોટલ 2 બોટલ લઈ લેજો. તેમાં એક મોટો 2 લીટરનો બોટલ લઈ લેજો. તેમાં પાણી પીવા માટે તમને બહુ સરળતા રહેશે. અને ફરજિયાત બોટલ તમારી જોડે હોવો જ જોઈએ. અને એક ટોર્ચ લઈ લેજો કે ડ્યુટીમાં જ્યારે તમને સંતરી ડ્યુટી લાગશે ત્યારે તમને ટોર્ચ એ લોકો ફરજિયાત બોલશે કે તમારી પાસે ટોર્ચ છે કે નહીં. એટલે મિત્રો એક ટોર્ચ, નાની એવી એક ટોર્ચ લઈ લેજો. હવે એક મોબાઈલ ચાર્જર માટે એક્સટેન્શન બોર્ડ લઈ લેજો. કેમ કે મિત્રો જ્યારે રૂમમાં તમે લોકો
રહેશો ત્યાં બોર્ડ લગાવેલા હશે, પણ તે સીમિત હશે, રૂમ પૂરતા સીમિત 2-3 બોર્ડ હશે. અને તમારા બેડ 10-12 બેડ હશે. જો એક નાનો એમથો રૂમ હશે તો એમાં મિત્રો તમને ચાર્જિંગ કરવામાં પ્રોબ્લેમ રહેશે. અને જો તમે એક્સટેન્શન બોર્ડ લઈ લેશો તો ત્યાંથી વાયર કનેક્શન કરી અને તમારા બેડ પાસે રાખી અને તમારે બેઠા બેઠા આરામથી તમારા બેડ પાસે મોબાઈલ ચાર્જિંગ કરી શકશો. એટલે તે એક લઈ જવા ખાસ વિનંતી મિત્રો. હવે મિત્રો પૈસા કેટલા લઈ જવા? તો મિત્રો ટ્રેનિંગ સેન્ટરમાં જતી વખતે 10,000 થી 15,000 રૂપિયા તમને સાથે રાખજો કેશ. હવે તો ઓનલાઈન પણ થઈ ગયા છે, એટલે ઓનલાઈન મોબાઈલમાં રાખો તો પણ સારું છે, પણ મિનિમમ 10,000 તો તમારી જોડે 5 થી 10,000 રાખશો તો કંઈ વાંધો નહીં આવે મિત્રો. ગમે ત્યાંથી એડજસ્ટ કરી અને તમે કોશન મની જે મેસ મની એડવાન્સમાં લેશે તે તમને જમા કરી શકશો. મિત્રો ડોક્યુમેન્ટ જે તમારા છે તે તમે ખાસ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તેમની 5 થી 10 કોપી એક ડોક્યુમેન્ટની એક સેટ બનાવીને તમે સાથે લઈ જજો. તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટા 20 થી 25 ફોટા, એટીએમ કાર્ડ, પાસબુક, ચેકબુક તે પણ સાથે લઈ જવાનું ભૂલતા નહીં. અને તમારો જોઈનિંગ લેટર, ટ્રાવેલિંગ કરતા હો તો ટિકિટ કરી છે, ટ્રેનની ટિકિટ કરી છે તો ટ્રેનની ટિકિટ અવશ્ય લઈ જાજો. તો મિત્રો આવી ઘણી બધી વસ્તુઓ છે. મિત્રો ટ્રેનિંગ સેન્ટરમાં જશો એટલે તમારા વાળ પણ બિલકુલ 0 કટ કરવાના હશે. એટલે મિત્રો ટ્રીમર ખાસ કરીને દરેક મિત્રો લઈ જજો, કેમ કે અમુક ટાઈમે મિત્રો હર અઠવાડિયે તમારા વાળ કાપવાના રહેશે. તો મિત્રો બાર્બર આવશે, પણ તમને એટલી બધી ભીડ હશે, છોકરાઓ તમે પોતાનો ટાઈમ કાઢી અને એની પાસે વાળ કપાવવા જવું પડશે. તો મિત્રો તમારું ટ્રીમર પોતાનું હશે તો તમે જાતે પણ વાળ કાપી શકશો અને જાતે તમારો ટાઈમ ટ્રેનિંગ સેન્ટરમાં ટાઈમ તમારો તમે બચાવી શકશો અને થોડો આરામ કરી શકશો. તો મિત્રો બીજી ઘણી બધી માહિતી છે, કઈ વસ્તુ લઈ જવી તે લિસ્ટ હું તમને આ વિડીયોના માધ્યમથી તમને પ્રોવાઈડ કરીશ. અને કઈ વસ્તુ લઈ જવી તે દરેકના ફોટા પણ હું આ વિડીયોના માધ્યમથી તમને પ્રોવાઈડ કરીશ. તો મિત્રો વિડીયો પૂરો અંત સુધી જોજો, એટલે તમે કંઈ પણ વસ્તુ ચૂકશો નહીં. અને મિત્રો ટ્રેનિંગ સેન્ટરમાં જઈ અને કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ટ્રેનિંગમાં બિલકુલ નોર્મલ હોય છે. જે તમે ઘરે પ્રેક્ટિસ કરી છે એટલે જ તમે સફળ થયા છો. વગર પ્રેક્ટિસે કોઈ સફળ થતું નથી. એટલે મિત્રો તમે સખત મહેનત કરી છે એટલે તમે સફળ થયા છો. તો મિત્રો ત્યાં જઈને ગભરાવાનું નથી. અને ત્યાં ટ્રેનિંગ બિલકુલ નોર્મલ હોય છે. એટલે જે રીતે તમને ઉસ્તાદો કહેશે એ રીતે તમે શરૂઆતથી ટેપ પાડી દો કે મારે 1 વર્ષ ટ્રેનિંગ કરવી છે, અને મનમાં વિચારી લો કે 1 વર્ષ મારે ટ્રેનિંગ કરવી છે. ટ્રેનિંગમાં મિત્રો જેટલું તમે શીખશો, તમારો એફર્ટ આપશો, એટલું તમને પાછળથી પણ ફાયદો થશે. ટ્રેનિંગ સેન્ટરમાં પોતાનું ખાસ ધ્યાન રાખજો, પોતાના શરીરનું ખાસ ધ્યાન રાખો, ક્યાંક તૂટફૂટ ના થઈ જાય. તો મિત્રો એક વખત ટ્રેનિંગ પૂરી કરી અને તમે જ્યારે ઘરે પહોંચશો એટલે તમને બહુ ગર્વ મહેસૂસ થશે કે મેં કેટલી કઠિન પરિસ્થિતિનો સામનો કરી અને આજે હું ટ્રેનિંગ કમ્પ્લીટ કરી અને ઘરે જાઉં છું. તો મિત્રો આજે ટ્રેનિંગનો જે સામાન છે તે મિત્રો જો CISFમાં ભિલાઈ સેન્ટર, આપણે CISFના 6 ટ્રેનિંગ સેન્ટરો છે, તેમાં ભિલાઈમાં જો કોઈ મિત્રોને સેન્ટર આવ્યું હોય તો મિત્રો મેં પણ ભિલાઈ છત્તીસગઢમાં ટ્રેનિંગ કરી છે. તો મિત્રો ત્યાંને લગતી કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો મને જાણ કરજો. હું તમને કોમેન્ટના માધ્યમથી અથવા હું નંબર તમને સેન્ડ કરીશ, તેના માધ્યમથી તમે મને પૂછી શકો છો. હજુ પણ ઘણી માહિતી હું નેક્સ્ટ વિડીયોમાં તમને પ્રોવાઈડ કરીશ. તો મિત્રો મળીએ આગલા વિડીયોમાં. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અને જે પણ વિદ્યાર્થી મિત્રો આ વખતે SSCGDમાં સફળ થયા છે અને જે પણ વિદ્યાર્થી તૈયારી કરી રહ્યા છે તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો, કે તેમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય. તો મિત્રો મળીએ, અને મારી મહેનત કરનારનો સાથી સિંગાભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.